हेलो एवरीवन, हैप्पी हैप्पी, हाउ आर यू ऑल, केम छो बधा, मजामा, ओके गुड। चालो आजनो सुविचार जोई लईए। शुं छे आजनो सुविचार? तो आपणी स्क्रीन पर अही सुविचार देखाय छे, आपणे साथे वांचीशुं। आजनो सुविचार छे, एजुकेशन इज द मोस्ट पावरफुल वेपन विच यू कैन यूज टू चेन्ज द वर्ल्ड। आ सुविचार आपने नेल्सन मंडेलाए कीधु छे। तो शू कहे छे? चलो पहला एनो मीनिंग जोशू आपणे, पछी तेने समझशू। एजुकेशन એટલે શિક્ષણ ઇઝ ધ મોસ્ટ પાવરફુલ વેપન। મોસ્ટ પાવરફુલ એટલે કે સૌથી શક્તિશાળી, વેપન એટલે શસ્ત્ર, હથિયાર। એજ્યુકેશન એ સૌથી પાવરફુલ હથિયાર છે, શક્તિશાળી હથિયાર છે, વિચ You can use to change the world। જેને આપણે આખી દુનિયાને ચેન્જ કરવા માટે વાપરી શકીએ છીએ। તો આ સુવિચારમાં આપણને શું કહેવા માંગે છે? કે એજ્યુકેશન દ્વારા આપણે આખી દુનિયાને ચેન્જ કરી શકીએ છીએ। એજ્યુકેશનમાં આટલી શક્તિ છે, શિક્ષણમાં આટલી શક્તિ છે। તો આપણને એમ થાય કે દુનિયાને કઈ રીતે ચેન્જ કરી શકાય? એ પણ એજ્યુકેશનથી, શિક્ષણથી। તો હું તમને એક એક્ઝામ્પલ આપું કે ભાઈ, જ્યારે પહેલાંના ટાઈમમાં, એટલે કે આપણા દાદાના અથવા તો તેમના પપ્પાના ટાઈમમાં કમ્પ્યુટર, મોબાઈલ એ બધું હતું નહીં। પછી એજ્યુકેશન લઈને, એટલે કે શિક્ષણ પ્રાપ્ત કરીને ઘણા બધા લોકોએ ઘણી બધી શોધો કરી, તો તેનાથી આજે લાઇફસ્ટાઈલ આખી ચેન્જ થઈ ગઈ છે, બરાબર ને? અને આ સિવાય જોઈએ તો જેમ જેમ લોકો શિક્ષણ લેતા જાય છે, તેમ તેમ માનસિક રીતે પણ બધાનું થિંકિંગ, વિચારોમાં બદલાવ જોવા મળી રહ્યો છે। તો આ રીતે એજ્યુકેશનથી આપણે ચેન્જ લાવી શકીએ છીએ। તો આપણે પણ એજ્યુકેટેડ થવાનું છે, શિક્ષિત થવાનું છે, સારી રીતે ભણવાનું છે અને સારા સારા ચેન્જીસ લાવવાના છે, ઓકે? તો આ હતો આજનો સુવિચાર। ચલો શરૂ કરીએ સ્ટાન્ડર્ડ 3 મેથ। એમાં આપણે કરી રહ્યા છીએ બાદબાકી, પ્રકરણ 6 આપો અને લો, તેમાં આપણે શીખી રહ્યા છીએ બાદબાકી। આપણે બે અંકોની સંખ્યા અને 3 અંકોની સંખ્યાની સાદી બાદબાકી શીખી ગયા। ત્યાર પછી બે અંકોની સંખ્યાની દશકાવાળી બાદબાકી શીખી ગયા અને હવે આપણે 3 અંકોની સંખ્યાની બાદબાકી શીખી રહ્યા છીએ। તો આજે પણ આપણે 3 અંકોની સંખ્યાની બાદબાકી કરીશું, ઓકે? તમને મજા આવશે, કેમ કે કઈ રીતે કરવાનું છે એ હવે તમને આવડે છે, એટલે તમને વધુ મજા આવશે। તમારે પણ હું જ્યારે પૂછું તો તમારે બોલવાનું છે, હું કહું ગણો તો તમારે પણ સાથે સાથે ગણવાનું છે, જેથી તમને સારી રીતે બાદબાકી આવડી જશે, ઓકે? અહીં આપણી સ્ક્રીન પર સંખ્યા છે 584 ઓછા 256। ચલો બાદબાકી કરીશું, કઈ રીતે કરવાની બાદબાકી?
पहला एकम ना अंक थी शुरू करवानू, राइट। चलो तो एकम ना अंक नी बाद बाकी करजो बदा। चार अने छ, चार माथी छ बाद करो। बधाज लोको चार आंगड़ी ऊंची करशे, तेमाथी छ आंगड़ीओ नीचे मूकी देशे। हाँ, तमे कहशो के मिस अमे खाली चार ज आंगड़ी ऊंची करी हती, तो अमे छ आंगड़ी कई रीते नीचे मूकी शकीए, बराबर। तो तमारी वात साव साची छे, आम करी शकाय नहीं, तो शू करवानू तमने खबर ज छे। शू करवानू छे, आपणे दशको लेवानो। कोनी पासे थी लेवानो? तो के चार नी बाजू मां छे आठ, तो आठ पासे थी आपणे दशको लेशू। शू करीशू? पहला आठ ऊपर चेको मारशू, पछी शू करशू? तो के आठ माथी एक जाए तो सात, तो आठ नी ऊपर लखी नाखीशू सात। दशकानो एकड़ो क्या लखशू? एकम ना अंक नी बाजू मा, तो लखी नाख्यो। हवे एकम मा अपनी पासे कई संख्या थई? एकड़े चोगड़े चौद। कई संख्या थई गई? एकड़े चोगड़े चौद। चौद माथी छ बाद करीशू। चलो चौद वेढ़ा गणशो, बधाए चौद वेढ़ा गणवाना छे। आपणे शीखी गया छीए वेढ़ा कई रीते गणवाना छे, बराबर। आपणे स्क्रीन पर फोटो जोयो हतो, पहली आंगड़ी में त्रण, पची चार पांच छ, पची सात आठ नौ, पची दस अग्यार बार, पची अंगूठा में तेर चौद पंदर, ए रीते पंदर वेढ़ा होय। चलो चौद वेढ़ा तमारे गणवाना छे। चौद माथी छ वेढ़ा काढ़ी नाखो हवे, तो चौद माथी छ वेढ़ा काढ़िए तो केटला वधे? चौद माथी छ जाए तो आठ। हवे आपणे एकमना अंकनी बादबाकी करी लीधी, हवे आपणे दशकना अंकोनी बादबाकी जोईशू। अहीं दशकना अंको छे सात अने पांच, सात माथी पांच बाद करीशू। तो सात माथी पांच जाए तो वधे बे, तो लखी नाख्या बे। हवे सोना अंको जोईशू। सोना अंको अहीं छे पांच अने बे, पांच माथी बे बाद करशू। तो चलो बधा पांच माथी बे बाद करो, केटला वध्या? पांच माथी बे जाए तो केटला वधे? त्रण। तो आपणो जवाब शुं आव्यो? त्रण सो अठ्यावीस, बराबर छे। चलो नेक्स्ट जोईए कई संख्या आपणने अहीं आपी छे। ओके, तो अहीं आपणी सामे संख्या छे आठ सौ सड़सठ ओछा चार सौ पंचाणु। चालो बाद बाकी करीशू। एकमना अंकथी शुरू करिए। अहीं एकमना अंको छे सात अने पांच, सात माथी पांच बाद करशू। पहला सात आंगड़ी लेवानी, तेमाथी पांच काढ़वानी। केटली आंगड़ी वधी? हाँ, सात माथी पांच जाए तो बे।
हवे दशकना अंकोनी बादबाकी करीशू। एकमना अंकोनी बादबाकी आपणे करी लीधी, हवे दशकना अंकोनी बादबाकी करीए। दशकना अंको छे 6 अने 9। चलो बधा पहेला 6 आंगळी ऊंची करशे, करी बधाए, तेमाथी 9 आंगळीઓ કાઢી નાખો। हाँ, आपणे खाली 6 જ આંગળી ઊંચી કરી હતી, તો 9 આંગળી કઈ રીતે કાઢી શકાય? બરાબર, ન કાઢી શકાય, તો શું કરશું? દશકો લેશું, બરાબર। 6માંથી 9 ન જાય એટલે દશકો લેશું। કોની પાસેથી લેશું? તો કે અહીં 6ની બાજુમાં કયો અંક છે 6ની આગળ? જુઓ તો, હા 6ની આગળ છે 8। કયો અંક છે? 8। એટલે આપણે દશકો 8 પાસેથી લેશું, બરાબર। ચાલો કઈ રીતે લેશું દશકો? પહેલા 8 ઉપર ચેકો મારશું, પછી શું કરશું? 8 માંથી 1 જાય તો 7, 7 લખી નાખ્યા ઉપર। 7 માંથી 4 બાદ કરીએ, અહીં 7 માંથી 4 બાદ કરીશું, 8 ગણશું નહીં, કેમ કે 8 ઉપર શું છે? ચેકો મારી દીધો છે, તેના બદલે ઉપર આપણે 7 લખી લીધા છે। 7 માંથી 4 બાદ કરો બધા। હા, અહીંયા હજી બાકી છે એટલે દશકનો એકડો અહીંયા મૂકી દઈશું। 16 માંથી 9 જાય તો 7, હવે 7 માંથી 4 જાય તો 3, જવાબ આવ્યો 372। હજી આપણે આ ટાઈપના દાખલાઓ કરીશું। તમે જોયું અહીંયા દશકો દશકના અંકમાં આવ્યો, બરાબર, કેમ કે દશકના અંકમાં આવું થયું કે ઉપર નાની સંખ્યા હતી, બરાબર। ચલો આગળ જોઈએ તો તમને વધુ સારી રીતે સમજાઈ જશે। અહીં આપણી પાસે સંખ્યા છે 765 ઓછા 482, બાદબાકી કરીશું। ચલો એકમના અંકથી શરૂ કરીએ। એકમના અંકો કયા કયા છે અહીં? 5 અને 2। કયા કયા છે એકમના અંકો? 5 અને 2। ચલો 5 માંથી 2 બાદ કરો બધા। 5 માંથી 2 બાદ કરીએ તો કેટલા વધ્યા? 3। વેરી ગુડ। ચલો હવે દશકના અંકો જોઈશું। દશકના અંકો કયા કયા છે? અહીં દશકના અંકો છે 6 અને 8। કયા કયા અંકો છે? 6 અને 8। ચલો 6 માંથી 8 બાદ કરો। 6 માંથી 8 બાદ કર્યા, તો કેટલા વધ્યા? હા 6 માંથી 8 જાય નહીં, તો શું કરવાનું? શું કરવાનું? દશકો લેવાનો। તો કોની પાસેથી લેશું? તો 6 ની આગળ કોણ છે? 7। તો આપણે 7 પાસેથી દશકો લેશું। કઈ રીતે લેશું? પહેલા 7 ની ઉપર ચેકો મારવાનો, 7 માંથી 1 જાય તો
કેટલા રહે? છ. તો છ ઉપર લખવાના અને દશકાનો એકડો અહીંયા છગડાની બાજુમાં લખી નાખવાનો. બરાબર છે? આ લીધો આપણે દશકો. ચાલો હવે બાદબાકી કરીએ. હવે અહીંયા દશકમાં આપણને કઈ સંખ્યા બની ગઈ? સોળ. કઈ સંખ્યા બની? સોળ. ચાલો સોળ વેઢા ગણો બધા. ગણ્યા બધાએ સોળ વેઢા? તેમાંથી આઠ કાઢી નાખો. આઠ કાઢી નાખ્યા. કેટલા રહ્યા? સોળ માંથી આઠ જાય તો આઠ. હવે આપણે સોના અંકો જોશું. સોના અંકોની બાદબાકી કરશું. અહીં સોના અંકો કયા કયા છે? છ અને ચાર. સાત ગણવાના નહીં, તેના ઉપર ચેકો છે. છ માંથી ચાર બાદ કરો. કેટલા વધ્યા? બે. છ માંથી ચાર જાય તો બે. જવાબ શું આવ્યો? બસો ત્યાસી. શું જવાબ આવ્યો? બસો ત્યાસી. ચલો હવે આ પછીનો દાખલો ગણીએ. કઈ રકમ આવે છે હવે સ્ક્રીન પર? અહીંયા છે 809 ઓછા 564. બાદબાકી કરીશું. કયા અંકથી શરૂ કરશું આપણે? એકમના અંકથી. કયા અંકથી શરૂ કરીશું? એકમના અંકથી. અહીં એકમના અંકો કયા કયા છે? નવ અને ચાર. ચલો નવમાંથી ચાર બાદ કરશું બધા. પહેલા નવ આંગળી કરવાની, તેમાંથી ચાર કાઢી નાખવાની. કેટલી રહી? પાંચ આંગળીઓ. બરાબર, પાંચ આંગળી રહી ને, તો લખી નાખશું પાંચ. હવે દશકના અંકોની બાદબાકી કરીએ. અહીં દશકના અંકો છે ઝીરો અને છ. ઝીરોમાંથી છ બાદ કરવાના. તો વિચારો તો, ઝીરોમાંથી છ બાદ કરી શકાય? ના, ન કરી શકાય. કેમ કે આપણી પાસે જો ખાલી ઝીરો જ ચોકલેટ હોય, એટલે કે એક પણ ચોકલેટ ના હોય, તો આપણે કોઈને છ ચોકલેટ આપી શકીએ? ન આપી શકીએ. આપવી હોય તો આપણે શું કરવું પડે? બીજા પાસેથી લેવી પડે. બરાબર. ચલો તો દશકો લેશું. ઝીરોની આગળ કયો અંક છે? આઠ. તો આઠ પાસેથી દશકો લેશું. દશકો કઈ રીતે લેશું આપણે? આઠની ઉપર ચેકો મારવાનો. પછી શું કરવાનું? આઠમાંથી એક જાય તો સાત. સાત ઉપર લખી નાખવાના અને દશકાનો એકડો અહીં ઝીરોની બાજુમાં લખી નાખ્યો. આ આપણે લઈ લીધો દશકો. હવે જુઓ તો અહીં કઈ સંખ્યા બની ગઈ? એકડે મીંડે દસ. ચલો દસમાંથી છ બાદ કરો બધા. દસમાંથી છ જાય તો કેટલા રહ્યા? ચાર. બરાબર. ચલો હવે એકમની બાદબાકી કરી લીધી, દશકની બાદબાકી કરી લીધી,
હવે સોના અંકોની બાદબાકી કરી લઈએ। અહીં સોના અંકો છે 7 અને 5। 7 માંથી 5 બાદ કરીશું તો 7 માંથી 5 જાય તો કેટલા વધે? 2। તો લખી નાખ્યા 2। તો આપણને જવાબમાં કઈ સંખ્યા મળી? અહીં 245। 809 ઓછા 564 બરાબર 245। ચલો હવે નેક્સ્ટ સંખ્યા જોઈએ કઈ છે। મજા આવે છે તમને લોકોને બાદબાકી કરવામાં? વેરી ગુડ। અને હજી તમે ગણશો ને મારી સાથે સાથે તો તમને વધુ સારી રીતે આવડી જશે હો। ચલો અહીંયા આપણી સામે કઈ સંખ્યા આવી? 539 ઓછા 662। ચલો બાદબાકી કરીશું એકમના અંકથી। એકમના અંકો કયા કયા છે? 9 અને 2। 9 માંથી 2 બાદ કરીશું તો 9 માંથી 2 જાય તો કેટલા વધે? 7। વેરી ગુડ। હવે દશકના અંકોની બાદબાકી કરીએ। દશકના અંકો છે 3 અને 6। 3 માંથી 6 બાદ કરવાના। જુઓ તો 3 માંથી 6 બાદ કરી શકાય છે, તમે જાતે કરો તો। હા, 3 માંથી 6 બાદ ન કરી શકાય તો શું કરવાનું? દશકો લેવાનું। કોની પાસેથી લેશું? 3 ની આગળ છે 5, તો 5 પાસેથી દશકો લેશું। તો એ માટે શું કરવાનું? પહેલા 5 ઉપર ચેકો માર્યો, 5 માંથી 1 જાય તો 4, 4 લખી નાખ્યા ઉપર, અને દશકાનો એકડો લખી નાખ્યો તગડે 3 ની બાજુમાં। દશકો લેવાઈ ગયો તો અહીં કઈ સંખ્યા બની ગઈ? એકડે તગડે 13। ચલો હવે 13 માંથી 6 બાદ કરી નાખો। પહેલા 13 વેઢા ગણવાના, તેમાં 6 તેમાંથી કાઢી લેવાના, ચલો 13 માંથી 6 કાઢ્યા તો કેટલા વધ્યા ભાઈ? હા, 13 માંથી 6 કાઢ્યા તો 7 વેડા વધ્યા મિસ, બરાબર। ચલો એકમની બાદબાકી કરી લીધી, દશકની બાદબાકી કરી લીધી, હવે સોના અંકો જોઈશું। સોના અંકો છે 4। જુઓ આ પાંચડો ગણશું નહીં, શું કામ નહીં ગણીએ? તો કેની ઉપર આપણે ચેકો મારી દીધો છે અને તેની બદલે ઉપર 4 લખી લીધા છે। ચલો બાદબાકી કરીએ 4 અને 4। 4 માંથી 4 બાદ કરીશું તો 4 માંથી 4 જાય તો કેટલા વધે? 0। કેટલા વધે? 0। તો આપણી પાસે અહીં જવાબમાં કઈ સંખ્યા મળી? 77। કઈ સંખ્યા મળી? 77। ચાલો આ પછીની રકમ જોઈ લઈએ। હવે આપણી સામે રકમ છે 428। કઈ રકમ છે? 428। ચલો 428ની બાદબાકી કરીએ। એકમના અંકો છે 8 અને 4। 8 માંથી 4 બાદ કરીશું તો, ચલો 8 માંથી 4 બાદ કરો બધા,
કેટલા વધે? ચાર. હવે દશકના અંકોની બાદબાકી કરીએ. અહીં દશકના અંકો છે બે અને પાંચ. બે માંથી પાંચ બાદ કરીશું. તો બે માંથી પાંચ બાદ કરો બધા. હા, બે માંથી પાંચ બાદ કરી શકાય નહીં, બરાબર. તો શું કરશું? દશકો લેશું. કોની પાસેથી લેશું? બે ની આગળ કયો અંક છે? અહીં છે ચાર. તો ચાર પાસેથી આપણે દશકો લેશું. ચાલો, લઈ લીધો. તો કઈ રીતે લેવાનો? ઉપર ચેકો મારવાનો. ઉપર લખશું ત્રણ, ચાર માંથી એક જાય તો ત્રણ, અને દશકાનો એકડો ક્યાં લખીશું? બે ની બાજુમાં. ચલો, બાર માંથી પાંચ જાય તો કેટલા વધે? બાર વેઢા ગણો, તેમાંથી પાંચ કાઢી નાખો. કેટલા વધે? સાત. કેટલા વધ્યા? સાત. ચલો, હવે સોના અંકોની બાદબાકી કરીએ. અહીં સોના અંકો છે ત્રણ અને એક. ત્રણ માંથી એક બાદ કરીશું તો કેટલા વધે? બે, બરાબર છે. ચલો, હવે હું તમને એક સંખ્યા આપું છું. તમારે આ સંખ્યા જાતે ગણવાની છે અને હું તમને કહીશ કે તમારો દાખલો સાચો છે કે ખોટો છે. ઓકે, અહીં તમારી પાસે સંખ્યા છે 563 ઓછા 281. ઓકે, ચલો જલ્દીથી આ દાખલો ગણી લ્યો તમારી બુકમાં. ગણી લીધો બધાએ? બરાબર રીતે ગણજો. જ્યાં દશકો આવે ત્યાંથી દશકો લેવાનો. તમે ગણી લ્યો એટલે હું તમારો આન્સર ચેક કરાવીશ, સાચો છે કે ખોટો છે. ઓકે, અહીં એકમના અંકોથી શરૂ કરીશું. ચાલો હું ગણાવું છું, ચેક કરાવું છું તમારો દાખલો સાચો છે કે કંઈ ભૂલ છે. એકમના અંકો છે ત્રણ અને એક. ત્રણમાંથી એક બાદ કરીશું તો ત્રણમાંથી એક બાદ કરીએ તો કેટલા વધે? બે. ત્યાર પછી દશકના અંકોની બાદબાકી કરીએ. દશકના અંકો છે છ અને આઠ. છ માંથી આઠ બાદ કરવાના તો છ માંથી આઠ બાદ થાય નહીં. તો શું કરશું? દશકો લેશું. કોની પાસેથી લેશું? તો કે છ ની પહેલા શું છે? પાંચ. તો પાંચ પાસેથી લેશું. પાંચ ઉપર ચેકો માર્યો. ઉપર લખ્યા પાંચમાંથી એક જાય તો ચાર, અને દશકાનો એકડો ક્યાં મૂકીશું? છ ગળે છ ની બાજુમાં. ચલો, સોળમાંથી આઠ જાય તો આઠ, અને સોના અંકો જોઈએ. ચારમાંથી બે જાય તો
बे आ दाखलो मैं तमने गणवा आप्यो हतो जाते अने अत्यारे मैं जल्दी थी तेना आंसर तमने कही दीधा छे। बराबर छे? तो जे लोकोने दाखलो साचो पड़े ए लोको अहींया साचानी निशानी करी नाखे तमारा दाखलानी बाजूमां। बराबर छे? दाखलानी बाजूमां साचानी निशानी करी लेवानी छे अने जो भूल होय तो चेक करी लेवानुं छे के क्यां भूल छे। ओके, दैट्स ऑल फॉर द डे। थैंक यू एवरीवन, हैव अ नाइस डे। गुड बाय।